ઠંડુ નથી ને એ ધીમે ધીમે હા કે આવું પાયું મને મોઢું બગાડી ગયો યા દીકો પેલા ટેટ ચાક સારું લાગ્યું આ તો સ્વયં બધા સ્વાદની ખબર પડે શું છે બેટા મમ ખાવાનું બાબા જવાનું ચાંદા ચોળી ઘીમાં જ ગોળી સ્વયંના મોઢામાં અબુ પોળી અબુ ધીમે ધીમે નીલા થોડું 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 આહા હા જાયમું આ તો અત્યારમાં ગોળું ધીમે ધીમે પછી છે ને વગરનો લહડીઓ પાવાનો થોડો મમ્મી ના પો હા એ હવે છે ને બહુ બહુ પછી એકદમ પાછો દીધા એટલું આ એક ચમચી જેટલું છે એટલે પીવાઈ જાય તો થોડુંક બબે બબે એ માદીકી ખાય તાજી માજી થાય બેઠા બેઠા જ ખવડાવવાની નહીં જ પાવાની એટલે હુતા હુતાનું ઓહો કે વિચિત્ર આ તો મીઠું મીઠું દૂધ આવતું હતું ને આ તો ખાટું ખાટું દહીં આવે માદિકાને એ અબુ પોળી એ અબુ પોળી એમાં બસ મમ્મી પપ્પાને બોલા પપ્પા પપ્પા પણ ક્યાં છે એ ગાડી લઈને ક્યાંક છુમંતર થઈ ગયા પછી હમણાં જરી કેમની હાથે